નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. જેવું કે આપ સૌ જાણો છો, ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને ઉનાળામાં સૌ કોઈને પુષ્કળ પ્રમાણમાં પાણીની જરૂરિયાત હોય છે. તો આજે હું તમારી સામે લઈને આવી છું તરબૂચનો જ્યુસ, જેની અંદર ખૂબ જ પ્રમાણમાં મિનરલ્સ અને પાણી હોય છે. તો ચાલો જોઈ લઈએ સામગ્રી. જેના માટે મેં અહીંયા થોડું તરબૂચ લીધું છે, એક અડધું કટ કરેલું લીંબુ અને થોડો સંચર પાવડર લીધો છે. તો હવે આપણે તરબૂચને કટ કરી લઈશું. જેના માટે પહેલાં આપણે તરબૂચની સાલને અલગ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા મેં એકદમ સરસ પાકટ થયેલું તરબૂચ લીધું છે. આવી રીતે આપણે બંને જ તરબૂચના કટકામાંથી છાલ અલગ કરી લઈશું અને એના નાના નાના કટકા કરી લઈશું. અને જેટલા બીજ તમે નીકાળી શકો તેટલા બીજ તમારે નીકાળી લેવાના છે. બીજા બીજ જે રહી જશે તે આપણે જ્યારે તરબૂચના જ્યુસને ગળણીમાં ગાળીશું એટલે નીકળી જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા મેં બધા જ તરબૂચના કટકા કરી લીધા છે. હવે આપણે એને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું અને એને સરસ ઝીણું ઝીણું પીસી લઈશું. આપણે આમાં પાણી એડ નથી કરવાનું. હવે આપણે એની અંદર લીંબુ એડ કરી દઈશું અને થોડો ચાટ મસાલો એડ કરી દઈશું. મિત્રો, તમે ચાટ મસાલો એડ કરી શકો છો. જો તમારે એડ ના કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે એની અંદર સંચર પાવડર એડ કરી દઈશું અને એને સરસ રીતે પીસી લઈશું. તમે જોઈ શકો છો, આપણે જ્યુસને સરસ રીતે પીસી લીધો છે. મિત્રો, તમે જોઈ શકો છો કેવો સરસ આપણો જ્યુસ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને ગળણી વડે ગાળી લઈશું. જેના માટે અહીંયા મેં એક ગળણી લીધી છે. આપણે બધો જ્યુસ એમાં એડ કરી દઈશું. જેવું કે મિત્રો, મેં તમને આગળ જણાવ્યું હતું કે જે કોઈ પણ બીજ રહી જશે અંદર, તે પીસાઈ અને ગળણીમાં આવી જશે. તો તમે જોઈ શકો છો, અંદરનો કચરો અને બી બંને ગળણીમાં આવી ગયા છે અને નીચે સરસ જ્યુસ આપણો ગળાઈ ગયો છે. મિત્રો, જ્યાં સુધી આપણો જ્યુસ ગળાય છે ત્યાં સુધી તમે અમારા સબસ્ક્રાઈબર ના હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે અને જેટલું થાય તેટલું મારી ચેનલને શેર કરજો તમારા રિલેટિવ્સમાં. મને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે બધા જ જ્યુસને ગાળી લીધો છે. મિત્રો, તમે જોઈ શકો છો કેટલો સરસ નેચરલ એનો કલર આવ્યો છે. તો મિત્રો, તમે પણ આ ઉનાળામાં આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો આ રેસીપી વિડીયો કેવો લાગ્યો. હવે આપણે એને એક સર્વિંગ ગ્લાસમાં એડ કરી દઈશું અને સર્વ કરી લઈશું. મિત્રો, જેવું કે મેં તમને આગળ વિડીયોમાં જણાવ્યું, તરબૂચની અંદર ખૂબ જ પ્રમાણમાં પાણી તથા મિનરલ્સ હોય છે. તો તમે પણ આ રેસીપી આ ઉનાળામાં ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તો મિત્રો, આપણે જ્યુસને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરી લીધો છે. હવે આપણે એની અંદર લીંબુ અને હાર્ટ શેપમાં કટ કરેલો તરબૂચ એડ કરી અને એને ડેકોરેટ કરી લઈશું. તો મિત્રો, ઉનાળાની સિઝનમાં ખૂબ જ પ્રમાણમાં તરબૂચ મળતા હોય છે. તો તમે એનો ઉપયોગ કરી અને તરબૂચનો જ્યુસ બનાવી શકો છો. તો મિત્રો, આ સાથે મારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને વધુમાં વધુ લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું બિલકુલ ના ભૂલતા, જેથી કરીને મારા આવનારા તમામ વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો મિત્રો, આવજો.